વિદ્યાર્થી મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ સેન્ડી નોલેજમાં। દોસ્તો આપણે કમ્પ્યુટર એમસીક્યુને લગતી સિરીઝ ચાલુ કરી છે, તેમાં 1 થી 8 જેટલા ભાગ અગાઉ અપલોડ કરી દીધેલ છે। જે વ્યક્તિએ તે 1 થી 8 ભાગ ન જોયા હોય તે વિડીયો અગાઉ જોઈ લેજો। દોસ્તો આપણે ડેઇલી 20 જેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું। આજે આપણે ભાગ 9માં જોવાનું છે દોસ્તો। તો સૌપ્રથમ તો મેં તમને 2 આન્સર આ ભાગ 8માં કોમેન્ટ બોક્સમાં જણાવવાના કીધા હતા, તેની ચર્ચા કરી લઈએ કે નીચેનામાંથી કઈ કંપનીનું વડું મથક કેલિફોર્નિયામાં આવેલ નથી। તો એમેઝોન કંપનીનું દોસ્તો વડું મથક હતું તે કેલિફોર્નિયામાં આવેલ નથી। ત્યારબાદ વાત કરું કે નીચેનામાંથી કયું પરમ સિરીઝનું કમ્પ્યુટર નથી। તો જે શક્તિ નામનું કમ્પ્યુટર હતું તે દોસ્તો પરમ સિરીઝનું નથી, જ્યારે પદ્મ, યુવા અને શાવક જે ત્રણેય કમ્પ્યુટર હતા દોસ્તો તે પરમ સિરીઝના હતા। તો કોમેન્ટ બોક્સમાં બંને પ્રશ્નો દોસ્તો તમને જણાવવાના કીધા હતા, તેમાં બારૈયા દીક્ષિત સાહેબનો જવાબ હતો, તેમજ ભગવાનજી ઝાપડા, ભાવના, નીલિમા અને ગુલામ માલિક, આ 4 જે સ્ટુડન્ટ છે દોસ્તો દરેક વિડીયોમાં તેમની કોમેન્ટ હોય જ છે, તો તેમને દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું દોસ્તો। જે તમે આ કોમેન્ટ કરી છે, તમારી ભૂલ ભલે પડી હોય પણ તમને કાયમ માટે આ પ્રશ્નો યાદ રહી જશે। ચાલો આજના પ્રશ્નોની દોસ્તો હવે આપણે ચર્ચા શરૂ કરીએ। તો 161માં નંબરના પ્રશ્ને આપણે પહોંચી ગયા છીએ। સૌપ્રથમ 161માં નંબરના પ્રશ્નની વાત કરીએ કે નીચેનામાંથી કયું ઇનપુટ ડિવાઇસ નથી। તો દોસ્તો પ્રિન્ટર છે જે ઇનપુટ ડિવાઇસ નથી, જ્યારે કીબોર્ડ, સ્કેનર અને માઉસ દોસ્તો તમે જાણો છો જે ઇનપુટ ડિવાઇસ છે। આગળ વાત કરીએ યુએસબીનું પૂરું નામ જણાવો। મોસ્ટ આઈએમપી દોસ્તો પ્રશ્ન, આ પ્રશ્ન ઘણીવાર પરીક્ષામાં પૂછાયેલ છે, એટલે મોસ્ટ આઈએમપી પ્રશ્ન જણાવી શકાય કે યુએસબીનું પૂરું નામ જણાવો। તો યુનિવર્સલ સિરિયલ બસ જે યુએસબીનું પૂરું નામ છે। આગળ વાત કરીએ નીચેનામાંથી કયો કીબોર્ડ પરનો સાચો ક્રમ છે દોસ્તો। તો દોસ્તો આ જે ક્રમ જો તમારે જાણવો હોય, આવા પ્રશ્નો અત્યારની સિરીઝમાં ઘણા બધા પૂછાતા હોય છે। તો તમારે કીબોર્ડ હોય છે તે કીબોર્ડમાં ઉપરની લાઇન, જે ઉપર લાઇન, મિડલ લાઇન અને જે છેલ્લે નીચેની લાઇન હોય છે, તેમાં જે ઉપરની લાઇન હોય છે તેના બાજુથી તમારે સૌપ્રથમ જોઈએ તો સૌપ્રથમ ક્યુ, ત્યારબાદ ડબલ્યુ, ત્યારબાદ ઈ, ત્યારબાદ આર, ત્યારબાદ ટી અને ત્યારબાદ વાય, આ રીતનું હોય છે। તો જે આ જવાબ તમારો થાય છે બી, તે તમારો સાચો જવાબ થશે। આના માટે દોસ્તો તમારે કીબોર્ડ પર તમારે ટાઈપિંગ કરતા હોય ત્યારે ખ્યાલ રાખવાનો હોય છે કે કઈ એબીસીડીનો અક્ષર ક્યાં આવેલો હોય છે, તો અત્યારે તમારો સાચો જવાબ બી થશે। ત્યારબાદ 164માં નંબરના પ્રશ્નની વાત કરીએ કે નીચેનામાંથી કયા પ્રકારના લેઆઉટવાળું કીબોર્ડ મળતું નથી। દોસ્તો કીબોર્ડના ઘણા બધા પ્રકાર હોય છે, ઘણી બધી કીબોર્ડની કીમાં અલગ અલગ હોય છે, આંકડો અલગ અલગ દર્શાવેલો હોય છે, જેમાં આ તમે જોઈ લો ASDEFC નામનું જે કીબોર્ડ હોય છે દોસ્તો તે બજારમાં ક્યાંય મળતું નથી, જ્યારે આ ત્રણેય જે પ્રકારના કીબોર્ડ છે તે બજારમાં ઉપલબ્ધ હોય છે। આગળ વાત કરીએ 165માં નંબરના પ્રશ્નની કે કીબોર્ડમાં કુલ કેટલી ફંક્શન કી હોય છે। દોસ્તો આ જવાબ તો તમને આવડવો જ જોઈએ, કારણ કે તમે જ્યારે સીસીસીનું કોર્સ કરેલ હોય અથવા તો કોઈ પણ સીસીસી અથવા તો કમ્પ્યુટરને લગતી કોઈ પણ માહિતી તમારી પાસે હોય તો તમને આ ખ્યાલ હોવો જોઈએ કે ફંક્શન કી કેટલી હોય છે। દોસ્તો 12 ફંક્શન કી હોય છે। કંડક્ટર ભરતીમાં પણ કમ્પ્યુટરને લગતું સર્ટિફિકેટ માગે છે દોસ્તો, જે વ્યક્તિએ ન કઢાવેલ હોય તે કઢાવી લેજો। અને દોસ્તો તેમાં જણાવું કે તે કમ્પ્યુટરનું તે જે તમે સર્ટિફિકેટ કઢાવો છો, જે તે તમે ફોર્મ એપ્લાય કર્યું હતું તેની પહેલાંની તારીખનું હોવું જોઈએ, બરોબર છે દોસ્તો। એ એક દસ્તાવેજમાં જરૂર યાદ રાખજો। તમામ ડોક્યુમેન્ટને લગતો આપણે અલગથી વિડીયો પણ બનાવી દઈશું, જેથી તમને કોઈ પ્રોબ્લેમ ન થાય। આગળ વાત કરીએ 166માં નંબરના પ્રશ્નની કે સ્ટાન્ડર્ડ વિન્ડોઝ કીબોર્ડમાં કેટલી કી હોય છે। દોસ્તો અલગ અલગ કીબોર્ડ હોય છે, જેમાં જે આ સ્ટાન્ડર્ડ વિન્ડોઝ કીબોર્ડ હોય છે તેમાં 104 કી હોય છે, તેમજ યુએસ ટ્રેડિશનલ સ્ટાન્ડર્ડ કીબોર્ડમાં કેટલી કી હોય છે, તો તેમાં 101 કી હોય છે। આમ દોસ્તો અલગ અલગ પ્રકારના કીબોર્ડ હોય છે, કોકમાં 101, કોકમાં 104 અને 106 સુધીની કીબોર્ડવાળા પણ દોસ્તો બટનવાળા પણ કમ્પ્યુટર આવતા હોય, કીબોર્ડ આવતા હોય છે। આગળ વાત કરીએ 168માં નંબરના પ્રશ્નની કે નીચેનામાંથી કયું પોઇન્ટિંગનું ડિવાઇસ છે। દોસ્તો તમને ખ્યાલ હશે પોઈન્ટ દર્શાવવા માટે માઉસનો ઉપયોગ થતો હોય છે, તો માઉસ તેનો આન્સર થશે। આગળ વાત કરીએ નીચેની કઈ પ્રક્રિયા માઉસ વડે થતી નથી। તો કેરેક્ટર રીડિંગની જે પ્રક્રિયા હોય છે તે માઉસ વડે કરવામાં આવતી નથી, તે આપણે કીબોર્ડને પ્રેસ કરી અને કરી શકાય છે। આગળ વાત કરીએ 170માં નંબરના પ્રશ્નની કે નીચેનામાંથી કયું પોઇન્ટિંગ ડિવાઇસ નથી। તો BCR નામનું જે ડિવાઇસ છે તે પોઇન્ટિંગ ડિવાઇસ નથી। આગળ વાત કરીએ 171માં નંબરના પ્રશ્નની કે નીચેનામાંથી કયું આઉટપુટ ડિવાઇસ નથી। આઉટપુટ એટલે કે દોસ્તો આપણે ઇનપુટ કરીએ જે ડેટા અને જે માહિતી અંદર પ્રોસેસ થઈ અને આઉટપુટ સ્વરૂપે એટલે કે ઇન્ફોર્મેશન સ્વરૂપે મળતી હોય છે તેવું ડિવાઇસ તો દોસ્તો સ્કેનર નથી, જ્યારે મોનિટર, પ્રિન્ટર અને સ્પીકર આ જે ત્રણેય છે
જેમ કે સ્પીકર છે તો તેના અવાજ સ્વરૂપે આઉટપુટ આવતું હોય છે, તેમજ પ્રિન્ટર છે તો કોઈ આપણે પ્રિન્ટ કાઢીએ તો તે સ્વરૂપે આઉટપુટ આવતું હોય છે, મોનિટર છે તો તેના આંકડા સ્વરૂપે આપણને માહિતી સ્ક્રીન પર દેખાતી હોય છે. તે જ રીતે દોસ્તો સ્કેનર છે તે કોઈ પણ પ્રકારનું આઉટપુટ આપતું નથી, તેથી તે તમારો આન્સર થશે. આગળ વાત કરીએ MICRનું પૂરું નામ જણાવો. 172માં પ્રશ્ન. તો મેગ્નેટિક ઇન્ક કેરેક્ટર રિકોગ્નિશન આ તમારું પૂરું નામ થશે MICRનું. દોસ્તો પૂરું નામ હોય તે અલગથી નોંધતા જશો, જેથી તમને અત્યારથી યાદ રહી જશે અને પાછળથી આપણે તેના બીજા વિડીયો પણ અપલોડ કરતા રહીશું. આગળ વાત કરીએ 173માં નંબરના પ્રશ્નની કે બ્લેક એન્ડ વ્હાઇટ મોનિટરને શું કહે છે? તો બ્લેક એન્ડ વ્હાઇટ મોનિટરને દોસ્તો મોનોક્રોમ કહેવામાં આવે છે. આ પણ એક ખૂબ અગત્યનો પ્રશ્ન સાબિત થઈ જાય. આગળ વાત કરીએ 174ના નંબરના પ્રશ્નની કે CRTનું પૂરું નામ જણાવો. કેથોડ રે ટ્યુબ. ઇઝી પ્રશ્ન છે. દોસ્તો વિડીયોની વચ્ચે તમને જણાવી દઉં કે તમે આપણી ચેનલમાં ઉપર જશો એટલે કોમ્યુનિટી નામનો 4થા નંબરનો એક ઓપ્શન આવશે. દોસ્તો તમે જોઈ શકો છો મોબાઈલની સ્ક્રીન પર. તો દોસ્તો કોમ્યુનિટીના ઓપ્શનમાં તમે ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો કે કમ્પ્યુટર થિયરીના વિડીયો ચાલુ રાખવું. તો તેમાં બે ઓપ્શન છે કે ના માત્ર MCQના વિડીયો ચાલુ રાખો, અને બીજો ઓપ્શન છે કે હા થિયરી અને MCQ બંને વિડીયો ચાલુ રાખો. દોસ્તો આપણે થિયરીનો એક વિડીયો અપલોડ કર્યો હતો પણ તેમાં એટલો બધો રિસ્પોન્સ ન આવેલો હતો. તો દોસ્તો તમને એક જણાવી દઉં કે તમારે હાનામાં જવાબ આપવાનો છે. તમારા જવાબ પરથી પ્રતિભાવ આવશે અને તે પ્રમાણે આપણે વિડીયો બનાવીશું. તો ચાલો અમે બાકીના MCQ જોઈ લઈએ. તો દોસ્તો વાત કરીએ 175માં નંબરના પ્રશ્નની કે કમ્પ્યુટરની સ્ક્રીન પર જે નાના નાના અસંખ્ય ટપકાઓ હોય છે તેને શું કહેવામાં આવે છે? આ પ્રશ્ન એકવાર પૂછાઈ ગયેલ છે તો તેને પિક્સેલ નામથી ઓળખવામાં આવે છે. આગળ વાત કરીએ 176માં નંબરના પ્રશ્નની કે કમ્પ્યુટરની સ્ક્રીન પરના જે રિઝોલ્યુશન હોય છે તેને શેમાં માપવામાં આવે છે? તો તેને દોસ્તો DPIમાં માપવામાં આવે છે. સાથે સાથે જોઈ લઈએ કે DPIનું પૂરું નામ શું થાય છે? તો ડોટ્સ પર ઇંચ જે DPIનું પૂરું નામ થાય છે. આગળ વાત કરીએ 178માં નંબરના પ્રશ્નની કે વિડીયોનું પૂરું નામ જણાવો. વિડીયોનું પૂરું નામ દોસ્તો થાય છે વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ. જે તમે વિડીયોની સ્ક્રીન પર જોઈ શકો છો તેને વિડીયો કહેવામાં આવે છે. આગળ વાત કરીએ કે VGAનું પૂરું નામ જણાવો. તો વિડીયો ગ્રાફિક્સ એડેપ્ટર જે VGAનું પૂરું નામ થાય છે. આગળ વાત કરીએ તમારા માટે આજનો એક સવાલ દોસ્તો તમને પૂછી લઉં કે CPUનું પૂરું નામ જણાવો. તમારે કોમેન્ટ બોક્સમાં આન્સર જણાવવાનો છે. નીચે કોમેન્ટ બોક્સમાં તમામ દોસ્તોનો આન્સર જોઈએ. દોસ્તો 3 થી 4 જેવા સ્ટુડન્ટ છે જે રિપ્લાય આપતા હોય છે. તો આશા રાખું કે આ સાવ ઇઝી પ્રશ્ન મેં તમારી સમક્ષ મૂકેલ છે તો ઘણી બધી કોમેન્ટ આવશે. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. વંદે માતરમ. ભારત માતા કી જય.